कृष्णाय नमः ॐ श्री स्वामीनारायण भगवान् ने नमो नमः ॐ श्री कृष्णाय नमः ॐ श्री लॉर्ड रामचंद्र प्रभु ने नमः ॐ श्री लॉर्ड बुद्धाय नमः ॐ श्री ब्रह्मा विष्णु महेशाय नमः ॐ श्री मनु भगवान् ने नमः ॐ श्री भगवान् वेदव्यास ने नमः ॐ श्री आदि विष्णुआचार्याय नमः ॐ श्री निम्बार्काय नमः ॐ श्री माधवाचार्याय नमः ॐ श्री चैतन्य महाप्रभु ने नमः ॐ श्री प्रभुपाद स्वामी ने नमः ॐ श्री वल्लभाचार्याय नमः ॐ श्री विष्णुनाथ ने नमः ॐ श्री रामानुजाचार्याय नमः ॐ श्री रामानंद स्वामी ने नमः ॐ श्री लॉर्ड स्वामी नारायण नमः ॐ श्री आदिआचार्य रघुजी महाराज ने नमः ॐ श्री आदिआचार्य गजप्रसाद महाराज ने नमः ॐ श्री गुणादेदान स्वामी ने नमः ॐ श्री निष्कुलान स्वामी ने नमः ॐ श्री ब्रह्मानंद स्वामी ने नमः ॐ श्री पांचो परम संतो नंद संतो ने नमः ॐ श्री मुक्तान स्वामी ने नमः ॐ श्री गोपाल स्वामी ने नमः ॐ श्री प्रेमानंद स्वामी ने नमः ॐ श्री ब्रह्मानंद स्वामी ने नमः अक्षरमती गुणादेन स्वामी ने नमः ॐ शुकानंद स्वामी ने नमः ॐ शुकानंद स्वामी ने नमः ॐ श्री अखंडानंद स्वामी ने नमः ॐ श्री दीपज्ञानंद स्वामी ने नमः ॐ श्री नित्यानंद स्वामी ने नमः ॐ श्री भूमानंद स्वामी ने नमः ॐ श्री पवित्रानंद स्वामी ने नमः ॐ श्री गुणादेन स्वामी ने नमः बालमुकुंददास स्वामी ने नमः ॐ श्री नारायणदास स्वामी ने नमः ॐ श्री धर्म स्वरूपदास स्वामी ने नमः ॐ श्री गुरु गोविंददास जी ने नमः ॐ श्री शास्त्री जी महाराज धर्मदास स्वामी ने नमः ॐ श्री देवकृष्णदास स्वामी ने नमः ॐ श्री देवप्रसाद स्वामी ने नमः ॐ श्री पुराणी स्वामी प्रेम प्रकाश दास जी ने नमः ॐ श्री जोगी स्वामी ने नमः ॐ श्री नित्यानंद निरन्मुखदास जी ने नमः ओम श्री कोठारी श्री अर्जुनदास स्वामी ने नमः ओम श्री आदि हरिभक्त दादा काचल्य नमः ओम श्री मेहराम भट्ट ने नमः ओम श्री सर्व हरिभक्तो ने नमः नंद संतो ने नमः ओम श्री लक्ष्मीनाथ दास स्वामी ने नमः ओम श्री जीव प्रसाद स्वामी नमः ओम श्री नारायण प्रसाद स्वामी धर्म प्रसाद कृष्ण विजयदास स्वामी संत रघुदास स्वामी निकुंददास स्वामी ने नमः हरिप्रसाद स्वामी ने नमः ओम श्री आदि हरिभक्त देवोर भाई व्यास ने नमः महेंद्र भाई सर ने नमः अभिचंद भाई गांधी ने नमः गोविंद भट्ट ने नमः भारत भट्ट ने नमः जोरदार भारत ने नमः राधा जी भाई पटेल राधा जी भाई जी वाला नमः ओम सर्व हरि भक्तो ने सर्व कुमार रत्न श्री जी वगैरह संतो भक्तो सर्व ने नमः माता पिता ने नमः सर्व हरि भक्तो ने नमो नमः नाउ प्रार्थना जय स्वामीनारायण जय स्वामीनारायण કેમ છો મજા કો તમારું નામ સતીશ પીઠડિયા ઓ પીઠડિયા છે માય ગોડ બિલકુલ નવા લાગો બ્રાન્ડ ન્યુ કેમ છો ઓ યાર બીજો થેન્ક યાર તમારે લાંબા સમય આજ રહી હતી યાર રોકાવ ને આ થોડાક દે છે મહિના જે થી અહીંયા છે મહિના જે છે ઓકે ઓકે સરસ સરસ તમારો સર પપ્પા પેલો શાપોત્સવ ઉત્સવ મિસ કર્યો મેં પણ પછી અવાય ન હોય એવું હતું એટલે સ્વામી પછી ફોન કર્યો એટલે કે હવે જવાય કે તમારે જવાય કે બેબી બેન નો જન્મ છે ને હવે જવાય કે હવે તમારે મારા સજાનંદ સ્વામી મહારાજ ની જય પ્રભુ તમે વિના મારું કોણ છે તમે જાણો છો હરિ હરિ પ્રભુ તમે વિના મારું કોણ છે 130 છો હરિ હરિ પરિવાર પ્રાણ
सर्वे जगत ना प्रतिपाड़ छो तमे जानो छो हरि हरि सर्वे जगत ना प्रतिपाड़ छो तमे जानो छो हरि हरि मारी आस तणा तमे सूर छो अति कूड़ थी तमो दूर छो मारियाना तमे सूर छो अति क्रूर थी तमे दूर छो मयूकेश आनंद नाथ छो तमे जानो छो हरि हरि मयूकेश आनंद તમે જાણો છો હરિ હરિ પ્રભુ તમ વિના મારું કોણ છે તમે જાણો છો હરિ હરિ સહજાનંદ સ્વામી મહારાજની જય હે યોરાયાવો મારા લેર ખડા લે રંગડા ના ભરિયા તમે રસિયા
Yeah.
પીળો લે પલલાટે પીળો ને પીળો ઈ કુસુમ નો તોરો જીરે હરી પીળો કુસુમ નો તોરો હે વાલારૂ મજુ કરતા કાન મારે
Yeah.
सुनाए ओरडा सुनानी से आज गेला
रते है गोपीनाथ ने दर्शन करिए शांत नील रे सहजानंद स्वामी गढ़पुर ज्योता श्री जीवन सांभरे गढ़पुर ज्योता श्री जीवन सांभरे मांगे कर जोड़ी बाब दान जी मांगे कर जोड़ी बाब दान जी श्री जी सदाए स्वामी गढ़पुर ज्योता श्री जीवन सांभरे गढ़पुर ज्योता श्री जीवन सांभरे स्वामीनाथ जी महाराज की जय दर्शनम मंदाचरुचिरान्नाम पूजितम सुरनरोत्तमेर मुदा धर्मनम श्री स्वामी नारायणाय नमो नमः श्री हरि कृष्णाय नमो नमः श्री गुण पुरुषोत्तमाय नमो नमः स्वामी नारायण हरे सौ व्यासी वैशाखोदी एकादशी ने दिवस स्वामी श्री सहजानंद जी महाराज श्री गंगामती दादा काचरना दरबार में શ્રી વાસુદેવ નારાયણના પ્રયાજી માહિલી કોરે આઠમણી દ્વાર ઓડાણી ઊંચી ઓસરીએ ગાદી તકિયા યુક્ત જે સુંદર રંગીન ઢોલિયા પર વિરાજમાન હતા અને સર્વ શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા અને મસ્તક ને વિશે મોટી શ્વેત પાગ બાંધી હતી તેના ઉપર મોગરાના પુષ્પનો તોરો વિરાજમાન હતો અને કંઠને વિશે મોગરાના પુષ્પનો હાર વિરાજમાન હતો અને બે હાથને વિશે પુષ્પના ગજરા વિરાજમાન હતા અને પોતાના અવકારની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા વળાઈને બેઠી હતી પછી શ્રીજી મહારાજે પરમેશ્વરને પૂછ્યું છે પરમેશ્વરના ભક્તને ઊંડા દેશ કાળાથી યોગ થાય તો પણ ભગવાનની ભક્તિમાં વિઘ્ન થાય નહીં એવી શી સમજણ છે પછી પરમહંસ જેવું સમજાણું તેવું કહ્યું પણ યથારૂપ થયો નહીં પછી શ્રીજી મહારાજ બોલ્યા છે જે ભગવાનને ભજે અને એક દઢ વૈરાગ્ય જોઈએ અને બીજી આત્મનિષ્ઠા જોઈએ અને તેમાં જો વૈરાગ ન હોય તો જ્યારે મનગમતો પદાર્થ મળે ત્યારે જેમ ભગવાનમાં પ્રીતિ કરે છે તેમ બીજા પદાર્થમાં પણ ભગવાનના જેવી પ્રીતિ થઈ જાય અને જો આત્મનિષ્ઠા ન હોય તો જ્યારે હૈયામાં જ્યારે દેહમાં દુઃખ આવે ત્યારે જો ત્યારે એ ભક્તની વૃત્તિઓ ચૂથાઈ જાય પછી જેને સુખદાયી જાણે અને તેમાં પ્રીતિ કરે અને ભક્તની વૃત્તિઓ ચૂથાઈ જાય પછી જેને સુખદાયી જાણે તેમ પ્રીતિ કરે અને જેને દુઃખદાયી જાણે તેમની સાથે દ્વેષ કરે એવી રીતે બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય પછી ભગવાનના ભક્તને આત્મનિષ્ઠા વૈરાગ્ય અને એ બે અતિ દ્રઢ જોઈએ શા સારું જે વૈરાગ્ય કરીને તો ભગવાનની મૂર્તિ વિના બીજા પણ માયિક આકાર માત્ર ખોટા થઈ જાય છે અને આત્મનિષ્ઠા એ કરીને માયિક જે સુખ દુઃખ જે ખોટા થઈ જાય છે અને જેને વૈરાગ્ય ને આત્મનિષ્ઠા ન હોય તેને તો નિર્વિકલ્પ સમાધિ થઈ હોય તો પણ જ્યાં સુધી સમાધિમાં રહે ત્યાં સુધી સુખ શાંતિ રહે અને જ્યારે સમાધિમાંથી બહાર નીકળે ત્યારે નારદદાસની પેઠે જોઈને ચાળા સુખવા માટે અને પછી બધે હોય જે ભગવાનના ભક્તો હોય તેને તો ભગવાનને વિશે જ્ઞાનનું અંગ હોય અને કાં તો હેતનું અંગ હોય તેમાં જેને જ્ઞાનનું અંગ હોય તે તો ભગવાનનો અતિશય મહાત્મ્ય સમજે અને જેને હેતનું અંગ હોય તે ભગવાનના ઘણી પણ ચાલે નહીં અને જ્ઞાનના અંગવાળા તો ઝીણાભાઈ દેવરામ અને પ્રભાશંકર છે એવી રીતે જે હરિભક્ત ભગવાનનું મહાત્મ્ય જાણે તેને જ્ઞાનના અંગવાળા જાણવા અને જેવું રજની ગોપી ભગવાનને વિશે હેત હતું તેવી રીતના જે હરિભક્ત હોય તેના હેતનું અંગ જાણવું અને જેને જ્ઞાનનું અંગ હોય તેને ભગવાનના અંતર્યામી જાણે અને એમ જાણે છે ભગવાન કોઈનું કહેવું સાંભળે જ નહીં અને ભગવાન તો જે ભક્તનું જેવું અંગ હોય તેવું જાણીને તેવી રીતે કહે છે પણ કોઈની શિખામણે કરીને ચાલતા નથી અને જે અમે એમ જાણે છે ભગવાન તો કોઈના શીખેવા મારામાં વાત નથી તો પણ મને કહે છે અને તેને તો ભગવાનના સ્વરૂપનું જ્ઞાન જ નથી અને આ સંસારમાં પણ જે મનુષ્યને જે સંગાતે સ્વાર્થ હોય તેનો કોઈ રીતે અવગુણ આવે નહીં શા માટે જે એને પોતાના સ્વાર્થનું હેત છે તો પણ ભગવાનને સાથે
જન્મ મરણ નો ભય થકી છૂટાણો સ્વાર્થ જાણ્યો એટલે કોઈ રીતે ભગવાન ના અવગુણ આવે નહીં અને જે એમ જાણે કે ભગવાન તો પ્રયત્ન ફેરવા ફરી જાય છે એમ સમજીને ભગવાન ના અવગુણ છે અવગુણ લે છે તે તો નાનું અવગુણ પણ નથી અને હેતુ પણ નથી એવી રીતે શ્રીજી મહારાજે મોટા મોટા પરમહંસને કહ્યું છે તમે તમારું જેમાંથી જે અનુભવ હોય તે કહો પછી પરમહંસે કહ્યું છે અમારે તો જ્ઞાન નું અંગ છે પછી શ્રીજી મહારાજ બોલ્યા છે જેને હેતુ અંગ હોય તેને તો પોતાના પ્રિયતમ તેને અર્થે જે ન કરવાનું હોય તે પણ થાય કેમ જે આ સંસારમાં સંસાર ને વિશે જે ચોર હોય તેને પોતાની સ્ત્રી છોકરા વિશે હેત હોય છે અને જયારે ચોરી કરવા જાય ત્યારે બીજા માણસને મારીને પોતાના ઘરના માણસને રવિ આપે છે અને એ ચોર ઘણો નિર્દય છે પણ પોતાના કુટુંબની ઉપર હેત છે તો એ સંગાથે નિર્દય થતો નથી એમ જેને ભગવાનને ભગવાનના ભક્તને સંગાથે હેત હોય તેને ભગવાનનું ભગવાનના ભક્તો પર કોઈ ઈચ્છા આવે જ નહીં અને અવગુણ પણ કોઈ રીતે આપે જ નહીં પરંતુ જેને હેત હોય તેના હેતનું અંગ કહીએ તે જેને જ્ઞાન કે હેત એમાંથી એક નથી તેને સારો સુથણો કહીએ એવી રીતે એટલે વાર્તા કરીને શ્રીજી મહારાજ પોતાને ઉતારે પધાર્યા અને પછી તે જ દિવસે સાંજે દાદા ખાચરના દરબારમાં ઉગમને દ્વારવાળાની ઓશ્રીએ ગાદી દીખ્યા વિછાવીને ઢોલિયા ઉપર વિરાજમાન હતા અને સર્વ શ્રેષ્ઠ વસ્ત્રધારણ કર્યા હતા અને કોઈ મોગરાના પુષ્પનો હાર પહેર્યો હતો અને પોતાના મુખારવિંદ આગળ મુનિ તથા દેશ દેશનારી ભક્તની સભા બધા બેઠી હતી અને પોતાની આગળ દુક્કડ અને સરોવરને કીર્તન ગાવતા હતા અને મહારાજ બોલ્યા કે અમારી મુખ્યની જે શિક્ષા પત્રી તેને તેની પાઠ અમારા હસ્તે ત્યાંથી સાધુ સર્વ બ્રહ્મચારી ગૃહસ્થ ભાઈ હોય તે નિત્ય કરવું અને જેને ભણતા ન આવડતું તેને નિત્ય શ્રવણ કરવું અને શ્રવણ કરવાનો યોગ ન હોય તો શિક્ષાપત્રીની પૂજા કરવી એવી રીતે શિક્ષાપત્રીમાં જે લખ્યું છે માટે ધર્મમાંથી જેને ફેર પડે એને એક ઉપવાસ કરવો એમ અમારી આજ્ઞા છે એવી રીતે શ્રીજી જે રીતે શ્રીજી મહારાજની આજ્ઞા તેને પાળવાનો નિયમ તે સર્વે ગાયો હે મહારાજ જેમ તમે કહો છો તેમ અમે સર્વ પાળીશું એને સાંભળીને શ્રીજી મહારાજ પ્રસન્ન થઈને સર્વ સાધુને બધા બ્રહ્મચારીને મળતા હોય અને સર્વ સત્સંગીના હૃદયને વિશે પોતાના ચરણારવિંદને ચાપતા હોય ઇતિ વચનામૃતમ કર્યા પ્રથમ અર્જુનનું સ્વરૂપ અર્જુનનું પ્યારું વચનામૃતમ જે તે થયું સહજાનંદ સ્વામી મહારાજ કોણ બોલે છે એ સ્પર્શ આમને પાસે વચનામૃતનો અભ્યાસ બહુ મોટો લાગે છે મહારાજે વૈરાગ્ય વૈરાગ્ય હોય તો વૈરાગ્ય ન હોય તો જેમ ભગવાન માં પ્રીતિ થાય જગત ના પ્રીતિ થાય અને આત્મનિષ્ઠા માં કઈ ખોટ હોય તો જેમ દેહમાં સુખ દુઃખ આવે તો સુખમાં જોડાય દુઃખ એટલે ફિઝિકલી એમાં શું કહેવાય જેમ આત્મનિષ્ઠા ના હોય એ સુખ દુઃખમાં લેવાય છે એટલે જો વૈરાગ્ય હોય તો માહિત બધા જગત તમે જોઈએ છે અને જો આત્મનિષ્ઠા હોય તો દેહના સુખ દુઃખમાંથી એ થાય અને પછી મહારાજે આની વાત કરી હેતનું અંગ અને જ્ઞાનના અંગ તો હેત હોય તો મહાત્મા સહિત જે ભગવાન નો મહિમા છે એ સમજણ કરીને સમજીને હેત હોય તો એમાં ગોપીઓનું દ્રષ્ટાંત આપ્યું અને એના પછી મહારાજે પછી છેલ્લે શિક્ષાપત્રીના પાઠ મૂક્યું કે રોજ પાઠ કરવો ના થાય તો શ્રવણ કરવું ના થાય તો પૂજા કરવી અને એમાંથી પણ કંઈ ના થાય તો છેલ્લે એક ઉપવાસ કરવો જે ના પડાય So, this Vachanamata is the end of the teaching of the Maharaj. So, Maharaj started with the Garuda first series, right? Then we go, as they go deep, the knowledge is getting there. And in the end, Maharaj is just giving you how to get salvation. That's what Maharaj said here. So, we know that what is the Bhagavad Dharma. And what is the Ekantik Purva, right? So Bhagavad Dharma is the
फोर थिंग्स महाराज की नजर है, धर्म, ज्ञान, वैराग्य और भक्ति, राइट? धर्म ड्यूटीज, मॉरल ड्यूटीज, वंस यू हैव मॉरल ड्यूटीज देन व्हाट हैपन, सो दैट देन यू व्हाट यू नीड आत्मज्ञान. आत्मज्ञान मीन्स आत्मनिष्ठा. What is Atmanishtha? Determination of the this is a body and soul is separate. And that is will give you the link to the Vairagya, detachment. Right? All this together, then it works. Only bhakti will not work either. There is Nishadha, there is mentioned that it will go different ways. So once you have a detachment from material world, then what will happen? You will have bhakti. And that bhakti, devotion, love to the God, right? Bhagavan Maprem. And that prem will lead our liberation. Main thing is liberation. And I think the Antyam Garada is all Maharaj is giving us to how to get moksha in that. In the beginning there is some different kind of knowledge they give. And then that knowledge also needed in order to get the salvation. And so the main thing is this Bhagavad Dharma. Dharma, Jnana, Vairagya, Bhakti is all together necessary in order to get salvation. Otherwise, only Bhakti is the best. Bhakti is the important thing. Only thing you can keep pure with the Atma-Jnana, that is Atma-Nishtha, and Vairagya. And moral duty is there, so that will bring all this stuff, good things. So, this was the summary of this Vachanamrita, in short. Sahajananda Swami Maharaj. Nowadays, we know that Dharma Yudha is going on, so Maharaj give the good result of this. So, we'll do the dhun. Thank you.
Swami Narayana, Swami Narayana, Swami Narayana.
Thank you.